જીગલીના રસોડામાં તમારું સ્વાગત છે। આજે મેં બનાવ્યા છે રવાના કે સોજીના લાડુ। તમે જોઈ શકો છો એકદમ સુંદર લાગી રહ્યા છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે। જો તમને અમારો આ વિડીયો ગમે તો તેને લાઈક શેર અને કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા હો। તો ચાલો આપણે આ સોજીના લાડુ એકદમ પરફેક્ટ અને સહેલી રીતે બનાવવાની શરૂઆત કરીએ। આ મેં 200 ગ્રામ જેટલી સોજી લીધી છે। આ મેં 1 વાટકી દળેલી ખાંડ લીધી છે જે અંદાજે 100 ગ્રામ જેટલી છે અને આ કાજુ બદામના ટુકડા છે અને આ સૂકી દ્રાક્ષ છે અને આ ખસખસ છે। તો ચાલો આપણે હવે સોજીને થાળીમાં લઈ લઈશું। પછી આપણે મોયણ માટે તેલ ઉમેરી દઈશું। પછી આપણે એને મિક્સ કરી લેવાનું છે। આપણે આ સોજીને બરોબર કરમોવી લેવાનું છે જેથી આપણું તેલ બધી સોજીમાં મિક્સ થઈ જાય। આપણે સોજીને હવે કરમોવી લીધું છે। હવે આપણે આમાં થોડું નવશેકું પાણી લઈને સોજીને બાંધી દઈશું। તમે જોઈ શકો છો આપણી સોજી હવે બંધાઈ ગઈ છે। આપણે હવે હાથની મદદથી સોજીના એક સરખા મુઠિયા બનાવી લઈશું। આપણે આવી રીતે બધા જ મુઠિયા એક સરખા બનાવી લેવાના છે। તો આપણા બધા મુઠિયા તૈયાર થઈ ગયા છે। હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું। તેલને આપણે હાથની મદદથી ચેક કરીશું કે ગરમ થયું છે કે નહીં। તો આપણું તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે આમાં લોટનો ટુકડો ઉમેરીને જોઈશું। તો આપણો આ ટુકડો તળાઈ રહ્યો છે। આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે। હવે આપણે આમાં મુઠિયા ઉમેરી દઈશું। આપણા બધા મુઠિયા તળાઈ રહ્યા છે। આપણા મુઠિયા એક બાજુથી પાકી ગયા છે। હવે આપણે ચારાની મદદથી તેને ફેવરી દઈશું। હવે આપણે મુઠિયાને પાકવા દઈશું। તો આપણા મુઠિયા હવે પાકી ગયા છે। હવે આપણે આને ચારાની મદદથી બહાર કાઢી લઈશું। આપણા મુઠિયા ઠંડા થવા દઈને તેના ટુકડા કરી લઈશું। આપણે ટુકડા કરી લીધા છે। હવે આપણે આને મિક્સરમાં લઈને ક્રશ કરી દઈશું।
તો તમે જોઈ શકો છો આપણે લાડુ માટે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણું મિશ્રણ મેં થાળીમાં કાઢી લીધું છે. હવે આપણે આમાં ખાંડ ઉમેરીશું દળેલી. પછી એને મિક્સ કરી લેવાનું છે આપણે, જેથી આપણી ખાંડ બધી પડી જાય. હવે આપણી ખાંડ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં ઘી ઉમેરીશું. પછી આપણે તેને મિક્સ કરી લેવાનું છે, જેથી આપણું ઘી બધું જ ભળી જાય. તો તમે જોઈ શકો છો આપણું એકદમ મિશ્રણ થઈ ગયું છે. આપણે આ મિશ્રણને આવી રીતે દબાવી દેવાનું છે, જેથી આપણું મિશ્રણ ગરમ રહે અને આપણા લાડુ આસાનીથી વળી જાય. હવે આપણે આમાં કાજુ બદામના ટુકડા નાખીશું. પછી સૂકી દ્રાક્ષ નાખી દઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે હાથની મદદથી લાડુ વાળી દઈશું. આપણે લાડુને જોરથી દબાવીને બનાવવાના છે. આપણે આવી રીતે બધા જ લાડુ એક સરખા બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા લાડુ બધા જ બની ગયા છે. આપણા લાડુ એકદમ સુંદર દેખાઈ રહ્યા છે અને ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. તમે તમારા ઘેર આ લાડુ જરૂરથી બનાવજો. એ બનાવવા એકદમ આસાન છે. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારો આ વિડીયો નિહાળવા બદલ આભાર.